હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન. આપણે અત્યારે પાઇલ ફાઉન્ડેશન એન્જિનિયરિંગની અંદર પાઇલ ફાઉન્ડેશન આપણે ચેપ્ટર ચાલુ છે, 3rd નંબરનું ચેપ્ટર છે. એમાં આપણે અત્યાર સુધી કે ભાઈ પાઇલની આપણે બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવી હોય તો એની 4 મેથડ: સ્ટેટિક, ડાયનેમિક, પેનિટ્રેશન એન્ડ પાઇલ લોડ ટેસ્ટ. એમાં આપણે સ્ટેટિક અને ડાયનેમિક પહેલાં આપણે જોઈ ચૂક્યા હતા. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પેનિટ્રેશન ટેસ્ટ જોયું હતું કે ભાઈ એમાં કઈ રીતે એન વેલ્યુ આવે અને એન વેલ્યુ કઈ રીતે આપણે ઇક્વેશનમાં પુટ કરીને આપણે આન્સર મેળવી શકીએ. ને એવી જ રીતે આપણે પાઇલ લોડ ટેસ્ટ જોયું હતું. ને પછી આપણે ગ્રુપ એક્શન ઓફ પાઇલ કે ભાઈ ઇન્ડિવિડ્યુઅલ પાઇલ હોય તો એ છે એ કોઈ બી કોલમ નીચે એકદમ તમે એવું એઝ્યુમ ન કરીએ કે ભાઈ સ્ટ્રેટ એ પાઇલ જાય છે. સો એ એક્શન ટૂંકમાં એક સ્ટ્રેટ પાઇલ જઈ ન શકતી હોય કંઈ, તો આપણે એવું કરીએ છીએ કે મિનિમમ એક કોલમની નીચે પાઇલ કેપ સેટ કરીએ છીએ અને એની નીચે મિનિમમ 3 પાઇલ નાખીએ છીએ. ને જે લોડ છે કોલમનો એ પાઇલ કેપમાં જાય છે ડિસ્ટ્રીબ્યુટને. પાઇલ કેપ લોડ પાઇલ થ્રુ જમીનની અંદર ટ્રાન્સફર કરે છે. ગ્રુપ એક્શન આપણે જોઈ લીધું હતું બધું, અને પાઇલ સ્પેસિંગ કેટલા રાખવા એઝ પર કોડલ પ્રોવિઝન એ પણ આપણે જોયા હતા. અને લોડ કેરિંગ કેપેસિટી ઓફ ધ પાઇલ, ઇન્ડિવિડ્યુઅલ મલ્ટીપ્લાય નંબર ઓફ ધ પાઇલ, ને આપણે આખો જે બલ્બ બને છે એના લીધે જે કમ્બાઈનના લીધે જે લોડ આવે છે કયો મેક્સિમમ ને કયો મિનિમમ, એ બધી વસ્તુઓ આપણે જોઈ હતી. સેન્ડ અને કોહેઝિવની અંદર પાઇલને બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવા માટેના ઇક્વેશન પણ આપણે જોયા હતા. ને આપણે પહોંચ્યા હતા એફિશિયન્સી ઓફ પાઇલ ગ્રુપ. The efficiency of the pile group is defined as the ratio of the load carrying capacity of the pile group to the sum of the load carrying capacity of the individual pipe. ટૂંકમાં તમે એક ઇન્ડિવિડ્યુઅલ પાઇપ છે, પાઇલ છે, એના બધાનો સમ ટોટલ કરો, લોડ કેરિંગ કેપેસિટી, ને જે તમારો ટોટલ પાઇલ ગ્રુપનો જે સમ આવ્યો છે એ બેનો રેશિયો કરી નાખો એટલે તમને ઇફિશિયન્સી ઓફ ધ પાઇલ મળે. ઇટા જી ઇઝ ઇક્વલ ટુ ક્યુ જી અપોન સબમિશન ઓફ ક્યુ યુ. The efficiency of the pile group depend on the following factor: types of the soil, method of the installation, spacing of the pile, length of the pile, diameter of the pile, number of row of the pile. Eta G may be greater 100% for the loose medium sand. Eta G may be less than 100% for the dense sand and clay. Efficiency of the pile group by કન્વર્સ લાબ્રે ફોર્મ્યુલા. એફિશિયન્સી ફાઇન્ડ કરવાનું આ લાબ્રે દ્વારા ફોર્મ્યુલા દેવામાં આવ્યું છે. ઇટા જી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ થીટા બાય 90 ઇન બ્રેકેટ એમ ઇન બ્રેકેટ n માઇનસ 1 પ્લસ n ઇન બ્રેકેટ m માઇનસ 1 અપોન m જી. ના વેર ધ m ઇઝ અ નંબર ઓફ રો, n ઇઝ અ નંબર ઓફ પાઇલ ઇન અ રો. એક રોની અંદર કેટલી પાઇલ આવી છે n ઇન્ડિકેટ છે. અને થીટાની છે વેલ્યુ ડિગ્રીમાં જ આપણે આપવી પડશે. tan ઇન્વર્સ ડી બાય એસ જે ડિગ્રીમાં આવી આપણે લેવાનું છે, ડી બાય એસ મલ્ટીપ્લાય tan ઇન્વર્સ કરીએ એટલે આપણે ડિગ્રી જે મળી એમાં નાખવાનું. ડી ફોર ધ ડાયામીટર, એસ ફોર ધ સ્પેસિંગ. જનરલી ધ સ્પેસિંગ ઓફ પાઇલ કેપ્ટ 3 મલ્ટીપ્લાય ડાયા ઓફ ધ પાઇલ ફોર ધ ફ્રિક્શન પાઇલ, 2.5 મલ્ટીપ્લાય ડાયા ઓફ ધ પાઇલ ફોર ધ એન્ડ બેરિંગ પાઇલ. કે ભાઈ આ બહુ આપણે ક્યાં ફ્રિક્શન ને ક્યાં એન્ડ બેરિંગ યુઝ કરવો એ આપણે ઓલરેડી વાત કરી કે જ્યાં હાર્ડ સ્ટેટા બહુ ઊંડો હોય તો આપણે ફ્રિક્શન રેઝિસ્ટન્ટ પાઇલ કરી નાખીએ છીએ. અને હાર્ડ સ્ટેટા એટલો પણ ઊંડો ન હોય, 5-6 મીટરે અચીવ થઈ જતો હોય તો ત્યાં આપણે એન્ડ બેરિંગ પાઇલ કરતા હોય. જનરલી હાર્ડ સ્ટેટા ઘણી વાર 3 મીટરે અચીવ થતો હોય અને 5 મીટરે અચીવ થતો હોય તો ત્યાં આપણે એન્ડ બેરિંગ પાઇલ કરતા હોય છે. એફિશિયન્સી ઓફ ધ પાઇલ ગ્રુપ બાય ધ ફિલ્ડ રૂલ્સ. એફિશિયન્સી કઈ રીતે આપણે ફિલ્ડ રૂલથી મેઝર કરવામાં? એકોર્ડિંગ ટુ ધ ફિલ્ડ રૂલ ધ વેલ્યુ ઓફ each pile is reduced by the 1/16 on account of the effect of nearest pile in each diagonal or straight row of the which the particular pile is a member. 1/16 આ જો 16 ડિવાઇડ બાય 16 કરેલા છે. Now we are going to our next topic, settlement of group pile.
The settlement of the group pile is due to elastic shortening of the pile and due to the settlement of the soil support the piles. It is assumed that the pile group act as single large equivalent pile. ઇલાસ્ટિક શોર્ટનિંગના દ્વારા આપણે પાઇલ ગ્રુપનું સેટલમેન્ટ થાય છે. મેજોરિટી અમુક સ્ટ્રક્ચરના કોમ્પોનન્ટ છે ઇલાસ્ટિક શોર્ટનિંગથી જ આપણા શ્રિંક થાય છે અને સેટલમેન્ટ થાય છે. હવે વોટ ઇઝ ધ ઇલાસ્ટિક શોર્ટનિંગ? તો કે ભાઈ સ્ટ્રક્ચરમાં જે કંઈ બી એક્સિયલ લોડ, આપણે જે વર્ટિકલ જે લોડ આવે છે આપણા કોમ્પોનન્ટનો, આપણે જે કંઈ બી સ્લેબ ઉપર આપણે વજન જેનો વર્ટિકલી લોડ જે ઉતરે છે એ કંઈક તમારા સ્ટ્રક્ચરને સાઇઝમાં કંઈક ઘટાડો કરતો હોય છે અને ફૂટિંગને કંઈક અંદર જમીનની અંદર મોકલતું હોય છે અને કંઈક શોર્ટનિંગ કરતું હોય છે. કંઈક સ્ટ્રક્ચરના કોઈ બી કોમ્પોનન્ટને વર્ટિકલ કોમ્પોનન્ટની સાઇઝમાં કંઈક શ્રિંક થાય છે ને એને કહેવાય છે શોર્ટનિંગ. એ ઇલાસ્ટિક હોઈ શકે છે, ક્રીપ હોઈ શકે છે, શ્રિંકેજ હોય છે. 3 જાતના અલગ અલગ શોર્ટનિંગ થાય છે. બહુ મોટો મેજર ટોપિક છે એ, આપણે એમાં વધારે ડિટેલ નહીં કરીએ અત્યારે. હવે આપણે અહીંયા આપણે ટોપિક ઉપર આવી જઈએ કે ભાઈ પાઇલ ગ્રુપ છે. આમ આપણે જ્યારે સેટલમેન્ટનું જ્યારે ગણતરી કરીએ છીએ ને ત્યારે આપણે પાઇલ ગ્રુપને એક લાર્જ એક સિંગલ ઇક્વિવેલન્ટ પાઇલ ગણતરી કરીને જ આપણે એનું કેલ્ક્યુલેશન કરે છે. તો એમાં સેટલમેન્ટ ઓફ ધ પાઇલ ગ્રુપ ઇન અ સેન્ડની અંદર સેટલમેન્ટ થાય છે ને એમાં સ્કેમ્પટને એની કંઈક મેથડ ઇમ્પ્લિમેન્ટ કરી. ધ સેટલમેન્ટ ઓફ ધ પાઇલ ગ્રુપ ઇઝ એસ્ટિમેટેડ ફ્રોમ ધ સેટલમેન્ટ ઓફ ધ સિંગલ પાઇલ ની જેમ આપણે એસ્ટિમેટ કરી શકીએ છીએ ડિટરમાઇન્ડ ઇન ધ પાઇલ લોડ ટેસ્ટ. ધ સેટલમેન્ટ ઓફ ધ ગ્રુપ ઇઝ જનરલી વેરી લાર્જ બીકોઝ ધ બલ્બ પ્રેશર ફોર ધ ગ્રુપ ઇઝ મચ ડીપર દેન ધ સિંગલ પાઇલ. એનો ગ્રુપનો બલ્બ ઓલવેઝ ડીપર રહેશે. ધ રેશિયો ઓફ ધ સેટલમેન્ટ ઓફ ધ પાઇલ ગ્રુપ ટુ ધ સિંગલ પાઇલ ઇઝ નોન એઝ ધ પાઇલ ગ્રુપ રેશિયો. સો પાઇલ ગ્રુપ રેશિયો ઇઝ ઇક્વલ ટુ settlement of the pile group upon total settlement of the individual pipe total આ બધીનું સેટલમેન્ટ થશે એ total settlement of the group pile ની upon total settlement of the individual pipe. Scampton 1953 published the curve relating the group settlement ratio to the width of the pile group. Width of the pile group ની આધાર ઉપર એને FG કંઈક સ્કેમ્પટને એક ગ્રાફ એને કર્યો હતો. આ ગ્રાફ આપણે પ્રીકાસ્ટ એન્ડ ઇન સિતુ બોથ આપણે પાઇલ માટે યુઝ કરી શકીએ છીએ. જે કોન્ક્રીટનો પાઇલ આપણે સાઇટ ઉપર કરીએ છીએ અને જે પ્રીકાસ્ટ પાઇલ રેડીમેડ પાઇલ આપણે હોય છે એને આપણે બાય મિકેનિકલી ડ્રીવન કરીએ છીએ. એ બોથ માટે આ સેટલમેન્ટ કર્વ યુઝ થાય છે. આ સેટલમેન્ટ કર્વ આપણને વિથ જે આપણે પાઇલની વિથ થઈ છે ટોટલ વિથ ઓફ ધ પાઇલ ગ્રુપની ટોટલ વિથ હોય છે એના બેઝ ઉપર ડિપેન્ડ કરે છે. એ આપણને FG દે છે, ગ્રુપ સેટલમેન્ટ ઓફ ધ રેશિયો. ના આવી જ રીતે સેન્ડ માટે મેરસોપે પણ કંઈક મેથડ ફાઇન્ડ કરી હતી. મેરસોપ 1976 સજેસ્ટ ધ ફોલોઈંગ ઇમ્પિરિકલ રિલેશન ફોર ધ ઇલાસ્ટિક સેટલમેન્ટ ઓફ ધ પાઇલ ગ્રુપ ઇન અ સેન્ડ ગ્રેવેલ. SG is equal to 9.4 Q in bracket BG multiply I upon N, where the SG is equal to total settlement of the group pile, Q is equal to load intensity, QG upon AG, QG is equal to total load in the pile group, AG is equal to cross sectional area of the group, BG is equal to width of the pile, I is equal to influence factor, D is equal to length of the individual pile, N is equal to corrected SPT value. Corrected છે. If the static result are available, the settlement of the pile group can be obtained from the relation SG is equal to QBGI upon 2QC, where QC is equal to average cone penetration resistance with the sheet of settlement. Now આ હતી આપણે સેન્ડની વાત. સેન્ડમાં આપણે સ્કેમ્પટન અને મેરસોપના બેના ઇક્વેશન જોયા. ના હવે ક્લેમાં હોય તો શું ચેન્જીસ આવશે એની વાત છે અહીંયા. ધ સેટલમેન્ટ ઓફ અ પાઇલ ગ્રુપ ઇન અ ક્લે કેન બી ડિટરમાઇન્ડ બાય ધ યુઝિંગ ધ ઇક્વેશન ઓફ કોન્સોલિડેશન સેટલમેન્ટ ઓફ ધ સોઇલ beneath the pile tip. In the case of the friction pile, the total load is assumed to act as a depth equal to the 2/3 of the pile length. The presence of the pile below this level is ignored. In the case of the end bearing
pile resting on the firm stratum then the overlying soil. The total load is assumed to act at the tip of the pile. The load is assumed to be uniformly distributed at the level at which the load is assumed to be acting, and it is assumed to spread at the angle of 30 degree with the vertical or at the slope of 2 vertical to the 1 horizontal. The soil below this level is divided into number of the layer, and the settlement of each layer is calculated from the expression. આ આખું એની ફિગર છે ને આ એનું ઇક્વેશન છે. S is equal to H multiply CC upon 1 plus E0 log 10 in bracket sigma 0 plus theta sigma upon sigma 0. એના બધા એક્સપ્રેશન નીચે આપેલા છે કે ભાઈ કોણ શું છે એ આપણે રહેવા દઈએ, આપણે આગળ હાલશું. નાવ under remed pile are the most safest pile which are used to transfer structure load to the soil. મોસ્ટ યુઝફુલ થતી પાઇલ છે કે ભાઈ સેફ રીતે તમારો સ્ટ્રક્ચરનો લોડ સોઇલ હાર્ડ સ્ટેટા સુધી કે ફ્રિક્શન દ્વારા રેઝિસ્ટ કરાવવો હોય તો સેફેસ્ટમાં સેફેસ્ટ પાઇલ છે અંડર રિમેડ પાઇલ. આ આપણે CBRI રૂરકી UP દ્વારા જ આ ફાઇન્ડ કરવામાં આવેલી પાઇલ છે. બહુ જ સારી એવી બહુ જ યુઝફુલ થઈ પાઇલ છે. જ્યાં લો બેરિંગ કેપેસિટી હોય ત્યાં આપણે સૌથી વધુ આ પાઇલનો યુઝ કરીએ છીએ. Thus piles are successfully developed by CBRI Roorkee UP to serve as a foundation for a black coated soil. Fill up the ground and the other types of the soil having poor bearing capacity. Black coated soil ને poor bearing capacity. Black coated soil ને always poor bearing capacity હોય છે અને જે કોઈ બી સોઇલની poor bearing capacity હોય તેમાં આપણે જનરલી રેકમેન્ડ કરીએ છીએ કે ભાઈ અંડર રિમેડ પાઇલ જ યુઝ કરો. An under remed pile is a board cast in situ concrete pile having the one or more bulb or under rim in its lower portion. આપણે હમણાં ફિગર જોયો એટલે ખ્યાલ આવી જશે કે ભાઈ બલ્બ શું છે. The bulb or under rim are formed by the under remed tools. એનો અલગથી એક ટૂલ્સ આવે છે. The diameter of the under remed pile varies from the 20 cm to 50 cm and the bulb vary from 2 to 3 times the diameter of the pile. એનો બલ્બ જે બનાવો છો ને એ 2 થી 3 ગણો હોવો જોઈએ. The length of the under remed piles is about 3 meter to 8 meter. The spacing of the pile may vary from the 2 meter to 4 meter. The under remed pile can also be used for a sand soil having a high water table. જ્યાં હાઈ વોટર ટેબલ હોય ને ત્યાં આપણે અંડર રિમેડ પાઇલ જનરલી યુઝ કરતા હોય છે. આ રહી અંડર રિમેડ પાઇલ. આપણી પાઇલ છે ને આ એનું આ બલ્બ છે. સિંગલ બલ્બ આ પાઇલ છે ને આ મલ્ટી બલ્બ એક કરતાં વધુ બલ્બ આપણે કરેલા છે. બલ્બની ડાયામીટર જનરલી 2 થી 3 ગણો હોય છે એના ઓરિજિનલ ડાયામીટર કરતાં. આ પાઇલ જગ્યાએ આપણા અલ્ટિમેટલી આ ટાઈપનો બલ્બ બનાવેલો એટલે અલ્ટિમેટલી સોઇલમાં અંદર અલગથી એક પકડ મળી જાય. The load carrying capacity of under remed pile can be increased by adopting pile or large diameter or by extending the length of the pile or by the making more bulb at the base. ટૂંકમાં જો તમારી અંડર રિમેડ પાઇલની આપણે QU છે એ વધારે કરવી હોય લોડ કેરિંગ કેપેસિટી QA તો વધારે બલ્બ કરો, ડાયામીટર મોટા કરો, લેન્થ વધારે કરો તો તમે અલ્ટિમેટલી એને ઇન્ક્રીઝ કરી શકો છો બેરિંગ કેપેસિટી. A single under remed pile has only one bulb at the bottom. When the 2 or more bulbs are provided at the base, it is known as the multi-bulb under remed pile. The vertical spacing between 2 bulbs vary from 1.25 to 1.5 times the diameter of the bulb. In case of the black coated soil, the bulb not only increase the bearing capacity but also provide anchorage against lifting. બલ્બ દ્વારા અપલિફ્ટનો જે પ્રેશર આવવાનો છે ને જે એ બલ્બ હશે તો એ પકડી રાખશે. અપલિફ્ટ પ્રેશર સામે રેઝિસ્ટ કરશે બલ્બ.
આ હવે એનું કેટલું આપણે સ્ટેટિક એનાલિસિસ ઓફ ધ અંડર રીમેડ પાઇલ. ધ અલ્ટિમેટ લોડ કેરિંગ કેપેસિટી ઓફ under remed pile may also be found in the same manner as the driven pile. driven pile માં જે રીતે ફાઇન્ડ થાય છે એ જ રીતે થાય છે ફાઇન્ડ. QU is equal to QB and plus QS. For a single under remed pile, the ultimate bearing load QU is equal to QB multiply AB plus FS multiply AS. Now QB છે unit and bearing resistance of the bulb which is equal to the ultimate bearing capacity of the soil at the bulb. QB છે AB છે એ બલ્બ, અહીંયા B ની વાત થાય છે, બધું બલ્બની વાત થાય છે. ઓકે, ને બીજા બધા ડેટા 100 આપેલા છે, મિનિંગ બધાના. સો આપણે આગળ વધશું. અંડર રીમેડ પાઇલ ઇન અ ક્લે. હવે ઓલા જે ઇક્વેશન હતા, હવે ક્લે અને ક્લે આવે તો શું એમાં આપણે કરેક્શન કરવાના હોય છે. In case of the clay soil, the ultimate load for the single under remed pile is given by QU is equal to CNC AB plus alpha CAS, where the AB is cross section area of the bulb, NC is equal to 9 and alpha is equal to 0.4. When the bulb is slightly above the tip, AB is taken as the equal to the diameter of the bulb and the projection stream below the bulb is ignored. The average value of C at the bulb is taken. However, if the bulb is quite higher and there is a considerable difference in the value of C for the soil at the bulb level and that at the level of the bottom of tip of the pile, the ultimate load is given by QU ટુમાં C માં ડિફરન્ટ હોય તો QU is equal to pi by 4 B square QC plus pi by 4 B1 square minus B square QC નો dex plus alpha C dex A dex S. એની બધી વેલ્યુ 100 આપેલી છે, મિનિંગો બધા. નાવ આપણે આગળ વધશું. 2 આ મલ્ટી બલ્બ હોય તો એનું ઇક્વેશન છે, ઓલું સિંગલ બલ્બ તો આ મલ્ટી બલ્બ છે એનું ઇક્વેશન છે. હવે નાવ allowable load. The allowable load is obtained from the ultimate load QU from the relation Q all is equal to QU upon F. allowable load આપણે ફેક્ટર ઓફ સેફ્ટી ડિવાઈડ કરી નાખવાનું. જનરલી ફેક્ટર ઓફ સેફ્ટી 2.5 to 4 લેતા હોય અને કોડે એવું કીધું છે કે ભાઈ 2911 એમ કીધું છે ભાઈ તમારે એફની વેલ્યુ મિનિમમમાં મિનિમમ 2.5 લેવી. નાવ આની કન્સ્ટ્રક્શન પ્રોસેસ શું હોય છે? Construction of the under remed pile or a field installation. The equipment required for the construction of the under remed pile: spiral auger used for the boring, under rim used for the making bulb, boring guide used to keep the hole vertical. Now જો આખી આ પ્રોસેસ છે, આ છે સ્પાઇરલ ઓગર ખાડો કરવા માટે. નાવ આ છે અંડર રીમેડ ટૂલ કે ભાઈ આ સ્પ્રિંગ ટાઈપનું હોય, અંદર જઈને આપણે જેમ પ્રેસ કરીએ એમ આખું ઓપન થઈ જાય આ, ને પછી એમાં આપણે રેન્ફોર્સમેન્ટ નાખી દઈએ ને પછી એમાં આપણે આખું કોન્ક્રીટ ફિલ કરી લઈએ. આખી આ પ્રોસેસ છે, ઘણી બધી જગ્યાએ આપણે આ થતી હોય છે. હવે ઘણી બધી જગ્યાએ મેન્યુઅલ પણ આ યુઝ થાય છે કે મેન્યુઅલ ઓગરથી પહેલાં બોર કરી નાખીએ ઊંડો ને પછી અંડર રીમેડ ટૂલથી અંદર નાખીને એમાં બલ્બ જનરેટ કરી નાખે ને પછી આ તો આપણે રેન્ફોર્સમેન્ટ છે એ તો બધું મેન્યુઅલ થતું હોય છે. બટ હવે તો ઘણા બધા મિકેનિકલ ઇક્વિપમેન્ટ આવી ગયા, ટ્રેક્ટરની પાછળ આખું આ મશીનરી ફિટ કરી દે છે અને બહુ ફાસ્ટ વર્ક લોકો કરી નાખે છે. આખી એની પ્રોસેસ છે. ધ ગ્રાઉન્ડ ઇઝ અ લેવલ એન્ડ ધ બોરિંગ ગાઇડ ઇઝ કરેક્ટલી પોઝિશન. Soil inside the round collar is taken out. A spiral auger is then lowered into the round hole to form the and rotate, thus making a borehole. When the auger becomes full of soil, it is taken out. The auger is again lowered and the process is repeated. ઓગરમાં માટી ભરીને બહાર કાઢવામાં આવે છે, રાઉન્ડ ફેરી અને માટી બાર કાઢીને ખાડો કરવામાં આવે છે, એક વર્ટિકલ હોલ કરવામાં આવે છે. The under remed tool attached with the bucket at its end is can lowered
in the hole with the help of boring guide. When pressure of the lowering under rim assemble, the blade open out and cut the soil which drop in the bucket. When bucket is full, a pull is applied to the handle, due to the which the blade fold out vertically and the assembly is taken out for the emptying the bucket. The under rimmer is then again lowered in the hole and the process of the cutting the soil is continuous till the required size of the under rimmed bulb is obtained. The boring guide is removed. The bulb so form is inspect and measure with the help of the guide tool. The reinforcement cage is then lowered in the bore hole so form. A concrete funnel is the placed on the top of the borehole. Concrete is gradually poured in the hole and compact. Advantages of the under rimmed pile. મેં તમને પહેલા જે આખી પ્રોસેસ બોલ્યો હતો એ જ છે, આમાં કાંઈ ચેન્જ નથી. So advantages of the under rimmed pile, they prove to be economy to the tune of the about 15 to 20% of overall conventional strip footing. They do not require heavy excavation, no shoring is required, no backfilling is required. The quantity of material required for this pile is less. Now also this is the time saving process. આપણે સ્ટ્રીપ ફૂટિંગ કરીએ તો પહેલાં ખોદવાનું, પછી કોન્ક્રીટ કરી, એમાં ખોદવામાં સ્ટ્રીમ ફૂટિંગમાં કેટલી વાર લાગી જાય, પછી એમાં આપણે રેન્ફોર્સમેન્ટ ગોઠવીએ, પછી એમાં કોન્ક્રીટિંગ કરીએ, કોન્ક્રીટિંગમાં ક્યોરિંગ કર્યા પછી આપણે એને પાછું બોરીએ, એટલે ઇટ વિલ ટેક અ લોંગ ટાઈમ, મોર દેન 15 days. ને આ છે ઇઝી, ફાસ્ટ, એક દિવસમાં કામ પતી જાય. નાવ નેક્સ્ટ ટોપિક છે ટેન્શન પાઇલ. A tall structure like chimney, transmission tower, water tower are subject wind force. કે ભાઈ જે હાઇટ ઊંચી હશે 15 મીટર કરતાં, એ બધા સ્ટ્રક્ચર ઉપર વિન્ડ ફોર્સની આપણે ઇફેક્ટ કેલ્ક્યુલેશનમાં લેવાની હોય. Pile supporting the structure are subject to resist uplift force. Some of the pile is the structure are subject to tensile force and are known as the tensile pile. કે જેમાં અપલિફ્ટ ફોર્સ આવતો હોય ને એમાં ટેન્સાઇલ ફોર્સ જનરેટ થતો હશે, તો એવા પાઇલ જ્યાં કરવામાં આવે છે એને કહેવાય છે આપણે ટેન્સાઇલ પાઇલ. Resist to uplift force is provided by the friction between the pile and the surround soil. ટૂંકમાં એનું રેઝિસ્ટન્સ છે એ ફ્રિક્શનથી આપણે કરીએ છીએ પાઇલની સરફેસ અને સરાઉન્ડિંગ સોઇલથી. The uplift resistance of the straight pile can be computed in the same manner as the friction resistance in the frictional pile. However, the unit screen friction and the adhesion for the uplift resistance are very small than thus for the compression load. It is usually practiced to reduce this value to 1/2 of the normal value if the pile are short. For large structure, it is essentially to carry out pull out test on the pile to determine the safe value of the unit screen friction of adhesion for the unit uplift force. The uplift resistance of the pile can be considerably increased by providing bell at the bottom. Mayersoft give the following formula for equation for pull out resistance PU. ડીપ છે અને બધા પાઇલ જ છે, પણ આ ડીપ પાઇલ છે અને સોલો પાઇલ છે. સેલો માટેનું એને ઇક્વેશન આપી છે PU ઇઝ ઇક્વલ ટુ પાઈ B1 CUD પ્લસ SF ગામા ઇન બ્રેકેટ પાઈ બાય 4 B1 D સ્ક્વેર KU tan phi પ્લસ W એન્ડ ડીપ માટે પાઈ B1 CUH પ્લસ SF ગામા in bracket pi by 4 B1 2D minus HKU 10 phi plus W. આ મેરસોફ દ્વારા પુલ અપ રેઝિસ્ટન્સ ફાઇન્ડ કરવા માટેના ઇક્વેશન હતા. નાવ sharing of load in a pile group. If the load is central, load on each pile is equal to Q is equal to QG upon N. If the load is eccentric,
if the load acting on the pile group is eccentrical or central load, which moment the sharing of the load is computed using the pile cap as a rigid. As the pressure distribution in a linear, the pile reaction also linearly with the distance from the center of the pile cap. જો એસેન્ટ્રિક લોડ હોય તો આખું એનું કેલ્ક્યુલેશન કરવું પડે. તો એની માટે ઇક્વેશન છે ધ એક્સિયલ લોડ ઓન એની પાઇલ m at the distance x from the center is given by qm is equal to qg upon n plus or minus in bracket qg ex multiply x upon submission of s square, where the ex is equal to eccentricity of load about y axis. ix છે distance. if the load is eccentric about the both axis હોય તો પાછું એમાં આ y axis નું પણ એડ કરવાનું આવશે. in the above equation the positive sign is taken for the pile on the same side as the eccentric side. ટૂંકમાં એસેન્ટ્રિસિટી ફાઇન્ડ કરવાની વાત છે આખી આ કે ભાઈ જ્યારે સેન્ટ્રલી કોઈ બી પાઇલ છે આપણે કે ભાઈ આપણી આખી પાઇલ કેપ છે, સ્ક્વેર કરીએ આપણે, આ પાઇલ કેપ છે એમાં લોડ સેન્ટરમાં જ લાગતો હોય તો કંઈ પ્રોબ્લેમ નથી ને અહીંયા ચારે પાઇલ હશે અલગ અલગ. બટ લોડ એસેન્ટ્રિક હશે, લોડ કંઈક અહીંયા ક્યાંક લાગતો હશે તો એનું આખું કેલ્ક્યુલેશન કરવું પડશે ને આખું એસેન્ટ્રિસિટીથી આપણે આખું પાઇલની બેરિંગ કેપેસિટી ફાઇન્ડ કરવી પડશે. એને કહે છે શેરિંગ ઓફ લોડ ઇન અ પાઇલ ગ્રુપ. નાવ આ આપણા ચેપ્ટરનો લાસ્ટ ટોપિક હતો. હવે આ ચેપ્ટર આપણે અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે અત્યાર લગીમાં આ ચેપ્ટરના જેટલા ડાયનેમિક અને સ્ટેટિકના તો એક્ઝામ્પલ જોઈ લીધા છે. બીજા જે કંઈ બી એક્ઝામ્પલ આ ચેપ્ટરના બાકી રહે છે, ગ્રુપ એક્શન, એફિશિયન્સી ને એ બધાના એક્ઝામ્પલ હવે આપણે સ્ટાર્ટ કરશું બોર્ડ ઉપર. તો એકાદ બે લેક્ચર હવે એક્ઝામ્પલના આવશે. ખાસ એ લેક્ચર બધા એટેન્ડ કરજો કારણ કે 7 માર્કનો એક્ઝામ્પલ જીટીયુમાં આ ચેપ્ટરનું ગ્રુપ એક્શનનું હોય જ છે, કાં બીજો કોઈ બી હોઈ શકે, એફિશિયન્સી ફાઇન્ડ કરવાનો પણ હોઈ શકે છે. તો ખાસ એ લેક્ચર બધા એટેન્ડ કરજો કારણ કે સૌથી ઇઝી વે છે માર્ક લેવા માટેના એ છે એક્ઝામ્પલ. ઓકે, તો આજનો લેક્ચર આપણે અહીંયા અટકાવશું. નેક્સ્ટ લેક્ચરથી આપણે એક્ઝામ્પલ જોશું, એકાદ બે લેક્ચર એના આવશે અને પછી આપણે ચેપ્ટર નંબર 4 આપણે પ્રોબ્લેમેટિક સોઇલની અંદર ફાઉન્ડેશન કઈ રીતે કરવું અને જીઓ સિન્થેટિક વિશેનું ચેપ્ટર છે એ સ્ટાર્ટ કરશું. તો થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ. હેવ અ ગુડ